कुंज बिहारी, जय गोपीजन वल्लभ गिरिवर धारी, जय राधा माधव कुंज बिहारी. અમરીશ પ્રભુ આયા નથી આજે? હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ, વેર આર યુ? ના પ્રભુ, દેખાતા નથી આજે નથી અમરીશ પ્રભુ. ઓકે, નો પ્રોબ્લેમ. આજે શરૂઆત છે ને, આપણે બહુ સરસ મને શ્લોક ચડ્યો છે, એ શ્લોકથી કરીએ આપણે. બહુ સરસ શ્લોક છે, હા, વન્ડરફુલ વર્સ. અને પછી આપણે મંગલાચરણ અને પછી આપણે રેગ્યુલર ભાગવતમ ક્લાસ કરીશું. બહુ સરસ શ્લોક છે. એસ્પેશિયલી પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ આવી રહ્યા છે, એના રેફરન્સમાં આઈ હેવ ગોટ અ વન્ડરફુલ શ્લોક. લેટ અસ ઓલ વન્સ ગો થ્રુ. આપણે એકવાર બોલીશું આ શ્લોકનું. આ શ્લોક જે છે એ પહેલા અધ્યાયના પહેલા 1.1.16, રાઈટ? શ્રદ્ધાન વાસુદેવ કથારુચિ, ત્યાન મહત સેવયા વિપ્રાહ, પુણ્યતીર્થ નિસેવણાત. શું અર્થ છે આનો ખબર છે? કે જે કોઈ પણ વ્યક્તિ રાઈટ, હરે કૃષ્ણ, જેનું પણ બેકગ્રાઉન્ડમાં નોઈઝ આવતો હોય કૃપા કરીને કંટ્રોલ કરો. કે તમારે નામે રુચિ જોઈતી હોય ને, કઈ કોઈ એમ કે ભાઈ મને ખબર છે કે જપ કરવાનું મહત્વ ખૂબ છે પણ રુચિ નથી આવતી, તો મહત સેવયા, ભગવાનના ભક્તોની સેવા કરવાની, રાઈટ? ઇફ યુ ગેટ ધેટ ઓપોર્ચ્યુનિટી યુ વિલ ડેફિનેટલી ગેટ ધેટ ટેસ્ટ. કે જે કહે છે કે જે ભક્ત સમસ્ત પાપોથી મુક્ત હોય અથવા તો જેને ભગવાન માટે બધું છોડી દીધું હોય, એમની સેવા કરવાથી મહત સેવા, મહાન સેવા થઈ જાય છે, રાઈટ? અને એવી સેવાથી ભગવાન શ્રી કૃષ્ણજી એટલે કે વાસુદેવની નામ રટણમાં, એમના લીલા કથનમાં, સાંભળવામાં રુચિ, લગાવ ઉત્પન્ન થાય છે, રાઈટ? ઇટ ડઝન્ટ હેપન ઓટોમેટિકલી. આપણે વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરે ભક્તિના જે 14 તબક્કા કર્યા હતા, રાઈટ? જનરલી 9 તબક્કા છે, રૂપ ગોસ્વામી મહારાજે જે કીધા છે એને એક્સટેન્ડ કર્યા હતા. તો પાછળ શ્રદ્ધાની પહેલાના 2 તબક્કા હતા. કયા 2 તબક્કા હતા? કોઈને યાદ છે? આદો શ્રદ્ધા, તતો સાધુ સંગ, ભજન ક્રિયા, એની પહેલા એનીબડી કેન રિપ્લાય? આઈ થિંક શોભા માતાજી ને યાદ હતું. બોલો બોલો. હા, યસ, મહત સેવા. યસ, મહત સેવા. તમારી સુકૃતિ હોવી જોઈએ અને પછી મહત સેવા. બહુ જ મહત્વનું છે. મતલબ કે બહુ જ ફોર્ચ્યુનેટ હોય ને, ધ પીપલ હુ આર એક્સ્ટ્રીમલી ફોર્ચ્યુનેટ વિલ ગેટ ધ ઓપોર્ચ્યુનિટી ટુ સર્વ વૈષ્ણવા, ટુ સર્વ ધ ડિવોટી ઓફ ધ લોર્ડ. વેરી વેરી ફોર્ચ્યુનેટ. વી શુડ નોટ ફોરગેટ ધેટ, રાઈટ? આપણને એકબીજાને માટે કંઈક કામ કરવાનો, કંઈક સેવા કરવાનો મોકો મળે ને, તો એ સમજવું કે ઇટ્સ એન ઓપોર્ચ્યુનિટી ટુ ટુ ગો બેક ટુ ગોડ હેડ. ઇટ્સ નોટ એન નોર્મલ ઓપોર્ચ્યુનિટી. જે કંઈ પણ સદભાગ્ય જીવનમાં આવવાનું હોય એ માત્ર ને માત્ર ભગવાનના ભક્તોની કૃપાથી પ્રાપ્ત થાય છે. યથા કામમ યથા કાલમ, કે ગમે તે તમે સ્થળ, સમય અને પરિસ્થિતિમાં હો તો તમારી શ્રદ્ધા જાગૃત થઈ જાય. એક ગુરુના આશ્રયથી અથવા તો એક વૈષ્ણવના સેવા કરવાથી, આશીર્વાદથી. ધીસ ઇઝ પર્સનલી એક્સપિરિયન્સ્ડ, ઇમ્પ્લિમેન્ટેડ. પુણ્ય તીર્થ નિસેવણાત. તીર્થ એટલે આપણને એવું લાગે કે માત્ર તીર્થ સ્થળ. ના, તીર્થ સ્થળ એટલે મહત્પુરુષ, ગુરુ, કોઈ પણ કે જે who has dedicated his life to Krishna. અને ઘણા લોકો એવું કે અમને ભાઈ કથા સાંભળવામાં કે ભાગવતમ, ભગવદ ગીતામાં રુચિ નથી આવતી, અથવા તો
હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે કરવામાં રુચિ નથી આવતી, પરાણે કરવું પડે છે. જસ્ટ ડુ મહત સેવા. મહત સેવાથી નેક્સ્ટ સ્ટેપ છે શ્રદ્ધા, રાઈટ? ધેન ફેથ, કન્વિક્શન, ધેન ઇટ વિલ કમ, રાઈટ? એટલે ભક્તિના 9 અંગોમાંનું જે છે એને વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરે સતામ કૃપા અને મહત સેવાથી એને આગળ લઈ લીધું હતું, રાઈટ? અને સંસારના દુઃખો બધા જે છે એ દૂર કરવાવાળું ભગવત નામ છે અથવા ભગવત કથા છે, અને એના પ્રત્યે રુચિ ઉત્પન્ન કરવી હોય તો ઓનલી થિંગ વી કેન ડુ ઇઝ સર્વિંગ ધ ડિવોટી ઓફ ધ લોર્ડ. કૃષ્ણ ઇઝ બીકમ્સ વેરી હેપી. કુંતી મહારાણીની પ્રાર્થનામાં હવે પછીના શ્લોકમાં પણ આવશે, રાઈટ? ઇટ ઇઝ નોટ કે આપણે આ શ્લોક પાછા બેકગ્રાઉન્ડમાં જઈને કેમ કરી લીધો. કુંતી મહારાણી પણ આગળ કહેશે, ઇટ ઇઝ નોટ easy to get the faith, right? શ્રદ્ધા, હરે કૃષ્ણ, કેમ બેકગ્રાઉન્ડમાં અવાજ આવે? શ્રદ્ધા હોવી સામાન્ય વસ્તુ નથી. શ્રદ્ધા હોવી એ અસામાન્ય છે, અને સ્પેશિયલ કૃપા પછી અનેક જન્માંતર પછી આવે છે. ત્યાં સુધી તો કોઈ માળા હાથમાં જ ના પકડી શકે, અથવા તો ભાગવતમ ભગવદ્ ગીતાના ક્લાસમાં આવી જ ના શકે. ઇટ્સ નોટ, તમે કોઈને કહી જુઓ ને, તમારા ગમે તેટલા તમે એને કહેતા હો, પણ સમટાઈમ ઇટ ડઝન્ટ હેપન ફોર હિમ ઓર હર. વાય? બીકોઝ મહત સેવા, ધ મિસિંગ પોઈન્ટ ઇઝ મહત સેવા. સો વન મસ્ટ ડુ ફર્સ્ટ મહત સેવા, અને જો મહત સેવા કરશે તો ઓટોમેટિકલી શ્રદ્ધા આવશે. એટલે આજે મે બી આજે જ કદાચ એ શ્લોક કુંતી મહારાણીનો લઈ લઈશું. એટલે સ્ટાર્ટ વિથ મંગલાચરણ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાંતિકમ. હે રૂપ ગોસ્વામી મહારાજ, ક્યારે તમારા ચરણ કમળોમાં આશ્રય આપશો? તમે શ્રી ચૈતન્ય મહાપ્રભુનું મિશન સમગ્ર વિશ્વમાં ફેલાવેલું છે. રૂપ ગોસ્વામી મહારાજ કી જય. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુત પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सदगुरु देव की जय. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे कृष्ण प्रभु हरे कृष्ण हरे कृष्ण. ओम नमो भगवते वासुदेवाय. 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 नारायणं नमस्कृत्य नारायणं नमस्कृतं नरं चैव नरोत्तमं
नरं चैव देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् ततो जयमुदीरयेत्। नष्टप्रायेष्वभद्रेषु नष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भगवती उत्तमा श्लोके भक्ति भवति नैष्ठिकी भक्ति भवति नैष्ठिकी। જબરદસ્ત અવાજ આવે છે કોઈના બેકગ્રાઉન્ડ માંથી. ઓકે, તો શું કહે છે? ભાગવત સેવયા, વેરી ઇમ્પોર્ટન્ટ. હા, ભાગવત સેવયા ઇટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. અને આપણે હમણાં વાત થઈ એ પ્રમાણે ઇટ ઇઝ અ સ્ટેપ બિલો, હરે કૃષ્ણ, સ્ટેપ બિફોર શ્રદ્ધા. શ્રદ્ધા પહેલું સ્ટેપ રૂપ ગોસ્વામી મહારાજે ગણ્યું છે. રાઈટ, રૂપ ગોસ્વામી મહારાજ જ ફરીથી વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર બનીને આવ્યા. ત્યારે એમને ફર્ધર એને એક્સપાન્ડ કર્યું અને એમાં એડ કર્યું સતામ કૃપા મહત સેવયા. રાઈટ, ઇટ ડઝન્ટ હેપન. સો લેટ્સ ટેક ધીસ ઓપોર્ચ્યુનિટી. કાલે ગીતા જયંતિ અથવા મોક્ષદા એકાદશીના શુભ અવસરે પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ આવી રહ્યા છે આપણા ગુજરાતમાં. વી આર સો ફોર્ચ્યુનેટ, રાઈટ. થેન્ક્સ ટુ કે ઘણા બધા તમારામાંના ઘણા બધા જે છે એ રેગ્યુલર 16 માળા મિનિમમ કરે છે અને ભગવાનને ભોગ લગાવે છે, ભગવદ્ ગીતા ભાગવતમની ચર્ચામાં ભાગ લે છે. ડ્યુ ટુ ધેટ તમારા છેલ્લા 1.5-2 વર્ષની સતત સર્વિસથી, સેવાથી મને એવું લાગે છે કે કૃષ્ણજી એ રાધા ગોવિંદજીએ કૃપા કરીને આપણી પાસે એમના ભક્તને મોકલી આપ્યા છે. હું તમારા બધાનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું કે અધરવાઇઝ ઇટ વુડ નોટ હેવ બીન પોસિબલ, રાઈટ. ઇટ ડઝન્ટ હેપન. We were seeing કે number of devotees જો ગુજરાતમાં there are very less devotees, but still he is coming. અને we could not cover Dwarka in 2 days and still he is coming, and that is also important. જ્યારે શરૂઆત કરી તો એવું હતું કે ભાઈ દ્વારિકાના દર્શન કરી લેશું, પણ ઇટ ઇઝ નોટ હેપનિંગ અને છતાંય આવે છે. સો આઈ એમ શ્યોર કે તમે બધા બહુ સરસ હૃદયપૂર્વક શ્રી કૃષ્ણજીની રોજે પ્રાર્થના કરતા હશો. So due to which we are getting blessed. કાંઈ પણ કામ હોય, ગમે તેવું કામ હોય છોડીને we must spare this time, right? We don't know how much we are getting blessed. ગઈકાલે 41મા શ્લોકની ચર્ચા બાકી હતી ને અમરીશ પ્રભુ? હરે કૃષ્ણ પ્રભુજી. 41માની વાંચન થઈ ગયું હતું. ઓકે, તો આપણે એકવાર શ્લોક બોલી લઈએ અને then we have a discussion. 42મો શ્લોક પણ બહુ જ સરસ છે. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 8મો અધ્યાય શ્લોક નંબર 41. કોણ બોલી રહ્યું છે આ બધા શ્લોકો? કુંતી મહારાણી. કુંતી મહારાણી ભગવાનના અનન્ય ભક્ત પ્રાર્થના કરી રહ્યા છે ભગવાનને. અથ વિશ્વેશ વિશ્વાત્મન વિશ્વમૂર્તે સ્વકેશુ મે અથ સ્નેહ પાશમ ઇમં છિંદી દૃઢમ પાંડુ સુવૃષ્ણિષુ. હું એક જ વાર ગાઈશ પણ મારે હજી એક વાર ગાવો છે. અથ વિશ્વેશ વિશ્વાત્મન વિશ્વમૂર્તે સ્વકેશુ મે
अथ अथ विश्वविश्वात्मन् पाशम इमं छिन्दी दृढं पाण्डुषु तूष्णीषु બાકી છે કાલે ગાવાનો શ્લોક. Anybody pending? Then we can lead. Otherwise, we will straight away start the discussion. નથી ને? ચાલો. તો કુંતી મહારાણી જે છે એ કહે છે કે હે વિશ્વેશ એટલે વિશ્વના ઈશ, બ્રહ્માંડના સ્વામી, હે વિશ્વાત્મન એટલે કે સમગ્ર બ્રહ્માંડના આત્મા, હે વિશ્વમૂર્તિ. પહેલા એમને સ્વામી કીધા, પછી આત્મા કીધા, બરાબર. અને વિશ્વમૂર્તિ એટલે કે સમગ્ર વિશ્વના રૂપ છો તમે, એમ તમે વિશ્વરૂપ છો એમ. અને કૃપા કરીને બહુ જબરજસ્ત છે, મારા જે સ્વજનો છે એમના સ્વજનો કુંતી મહારાણીના કોણ કોણ છે તો ગણાવવાના નહીં કે યદુવંશી ને વૃષ્ણિવંશી. બે શબ્દોમાં બધા કવર કરી લીધા. નહીં તો કે યુધિષ્ઠિર મહારાજ ને અર્જુન ને ભીમસેન ને નકુલ ને સદેવ ને દ્રૌપદીજી ને, ના. દરેક સ્ત્રીને બે કુલ સાથે સંબંધ હોય, પોતાનું પિતૃ પક્ષ અને પોતાનું પતિનો પક્ષ, રાઈટ. અને બંને પ્રત્યે એને અનહદ લગાવ હોય. અને આપણે આગળ પણ જોયું હતું કે સ્ત્રીઓ જે છે આસક્તિ વધારે હોય એમને, રાઈટ. એમને સ્નેહ હોય. તો આગળના શ્લોકમાં જોયું હતું કે કુંતી મહારાણી કહે છે તમે જશો તો અહીંયા આગળ બધું વેરાન થઈ જશે, આ જમીન ઉપર તમારા જે પદચિહ્નો જે છે અંકિત નહીં થાય તો અશુભ લાગશે અમને બીજા રાજાઓનો ડર છે, અમારા દુઃખના દિવસો ચાલુ થઈ જશે. કેવી કેવી પ્રાર્થનાઓ કરે છે, કેન યુ ઇમેજિન? આખા પૃથ્વીના સામ્રાજ્ઞી બન્યા પછી એમની પ્રાર્થના છે કે દુઃખના દિવસો ચાલુ થયા. માય ગોડ, રાઈટ. પણ તુરંત જ એમને વિચાર આવે છે, ઓહ, જો અહીંયા રોકાઈ જશે તો મારા ભાઈના કુટુંબનું શું થશે? એમને બેલેન્સ કરે છે, રાઈટ. સ્ત્રી હંમેશા બેલેન્સ કરે કે ભાઈ મારા પિતાના જે તરફથી જે બી મારા સંબંધીઓ છે, સગાઓ છે, એનું શું છે, રાઈટ. તો કે અહીંયા જ કૃષ્ણ રહી જશે તો વસુદેવજી મારા ભાઈ દુઃખી થશે, મારા ભાભી દેવકી માતાજી એમને પણ દર્શન નહીં થાય, એમના 16,108 રાણીઓ એ પણ જેને કહેવાય તલપાપડ બનીને રાહ જોઈ રહી છે કે ભગવાન આવે. દરેકના 10 પુત્રો અને 1 પુત્રી, રાઈટ. તો જેને કહેવાય આમ જોવા જાવ તો લાખો લોકો દ્વારકામાં રાહ જોઈ રહ્યા છે શ્રી કૃષ્ણજીની. જેવી રીતે પેલો વરસાદ વરસવાનો હોય ને ધરતી કેવી આમ તપીને રાહ જોતી હોય, એવી રીતે મોરલો પેલો ટેહું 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 કરે, લાઈક ધેટ દે આર વેઇટિંગ ફોર કૃષ્ણ, રાઈટ. એટલે એમને એમ થાય છે કે હું આને રોકી લઈશ એમને તો અમને ફાયદો છે, એ નહીં રોકાય તો મારા ભાઈના કુટુંબને ફાયદો છે. પણ એ રીતે નથી જોતા, એ નુકસાન જોવે છે. અહીંયા રહેશે તો મારા ભાઈના કુટુંબનું નુકસાન છે, જતા રહેશે તો અમારું નુકસાન છે. એટલે એમને રિયલાઇઝ થાય છે ઇન ધ સેન્સ કે સી ઇઝ અ પ્યોર ડિવોટી. ધેટ્સ વાય સી કેન સે ધીસ વર્ડ્સ, રાઈટ. નોટ ઓલ કેન અટર ધીસ વર્ડ્સ કે કૃપા કરીને મારી જે સ્નેહની ગાંઠ છે, સ્નેહ પાશમ ઇમમ છિંદી. ઇમમ એટલે મારી જે સ્નેહની જે ગાંઠ છે. અને રિયલાઇઝેશન શું થાય છે? એ ગાંઠ જે છે એ મારા શરીરના સંબંધના કારણે છે. કેન યુ ઇમેજિન? આપણે બધા તો આટલું પેલું શું કહેવાય કે ઇલેક્ટ્રિક કરંટ લાગ્યો હોય ને એવું લાગે, 440 વોલ્ટનું. શું વાત કરો છો યાર, કે મારા કુટુંબ સાથેની મારી જે ગાંઠ છે એને કાપી નાખો. કારણ કે કુટુંબ સાથેની હોય તો મતલબ શરીર સાથેની છે, રાઈટ. અને હું તો આત્મા છું, આત્માની એટર્નલ પોઝિશન છે તમને તમારા સર્વિટર તરીકેની, તમારા સેવક તરીકેની. તો મને આ બે કુટુંબની પ્રત્યે જે ખેંચાણ થાય છે એના કારણે હું તમારી ભક્તિ બરાબર, સેવા બરાબર ન કરી શકું તો, રાઈટ. એટલે એમના સાથેની મારી જે સ્નેહ બંધનની ગાંઠ છે, આસક્તિ જે છે કાપી નાખું. મને દર્દ થઈ રહ્યું છે એકચ્યુઅલી. ભગવાનની સેવા કેવી રીતે થાય? જોયફુલી, રાઈટ. સો મચ જોય એન્ડ પીસ. પ્રભુપાદે કીધું છે ને, ચેન્ટ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે રામ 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 હરે હરે. એન્ડ ખાલી જગ્યા પૂરો, પછી શું કીધું છે? એન્ડ Be happy. be happy, right? Be happy. You have to serve Krishna with lot of joy. I have got new day. આજે નવો દિવસ છે, ભગવાને આપ્યો છે, અને આજે મારે આ બધી જ જે ઇન્દ્રિયો છે અથવા તો મારું જે શરીર છે એકદમ ચાર્જ છે, શક્તિમાન છે, મારું મન ઉત્સાહથી ભરેલું છે, ને એવી રીતે સરસ ભગવાનને આપણે વિગ્રહ સેવા કરીએ, એમને અભિષેકમ કરીએ, એમને ફૂલ ચડાવીએ, એમની આરતી કરીએ, એમને ભોગ લગાવીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જપ કરીએ, શ્રીમદ ભાગવતમ શ્રીમદ ભગવદ ગીતાની ચર્ચા કરીએ, સાંભળીએ, વાંચીએ, બોલીએ, રાઈટ? ઓલ ધીસ થિંગ it has to happen with lot of joy, bliss, right? તો એ કહે છે કે મને તો બે બાજુમાં દુઃખ થઈ રહ્યું છે. તમે અહીંયા છો તો મને મારા ભાઈઓ, મારા પિતૃ કુટુંબના કારણે દુઃખ થઈ રહ્યું છે. તમે ત્યાં જશો તો અમને અહીંયા નથી દેખાતા, મારા પાંડવો જે છે એ રહી જશે તમારા આશ્રયથી, તો એનું દુઃખ છે. એટલે દુઃખ હોય તો પછી હું કેવી રીતે સેવા કરી શકું, રાઈટ? તો મારી આ સ્નેહ પાસ જ કાપી નાખો. અને આ રીતે કહીને કુંતી મહારાણી જે છે એ પોતાની વિશેષ પરિસ્થિતિ બતાવી રહી છે, રાઈટ? વિશેષ પરિસ્થિતિ એવી છે કે જો હું શરીર સાથે સંકળાયેલી હોઉં તો હું તમને હંમેશા મારો ભત્રીજો માનું, એ પણ એક વિશેષ પરિસ્થિતિ છે. તો તમારું જે આ જાણે છે એકચ્યુઅલી કે આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે શ્રી કૃષ્ણ. દિવાળીમાં એ ત્યાં આગળ ગયા હતા, આઈ થિંક વૃંદાવન. તો ત્યાં આગળ એમને વ્રજમાં જોયું હતું કે એમના ભાભીએ કૃષ્ણને બાંધ્યા હતા, અને કૃષ્ણ દળ આંખમાંથી આંસુ પાડતા હતા કે હવે નહીં કરું, હવે નહીં કરું. એમને જોયું હતું, ઓ માય ગોડ, કે એમને બધી ખબર હતી ત્યારે પણ કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છતાં પણ આટલા દબડી રહ્યા છે. તો એમને ખબર છે એમની લીલા અદભુત છે, પણ મારે એમને ભાઈના પુત્ર તરીકે નથી જોવા, એટલે મારી એ જે ગ્રંથિ છે એ તમે કાપી નાખો. અને આ છે ને, આ વસ્તુ એ સ્વાભાવિક નથી. ઇટ ડઝન્ટ કમ નોર્મલી, રાઈટ? એ એટેચમેન્ટ જે છે, તમે ગમે તેટલું ધારો ને, તમે એ છોડી ના શકો. ઇટ્સ નોટ ઇઝી ટુ કટ ધેટ એટેચમેન્ટ. ઘણા લોકો છે કે ગમે તેટલું હોય તો પણ મૃત્યુ સમયે તમે જુઓ તો એવા વિચારો આવે. આપણે વાત થઈ હતી પહેલા કે હી હેઝ ટુ કમ બેક ટુ ધ સેમ હાઉસ, રાઈટ? ગરોળી બનીને, સર્પ બનીને. કેમ? તો કેટલી આસક્તિ હોય એની પ્રોપર્ટીમાં, એટલી આસક્તિ હોય ધનમાં, એટલી આસક્તિ હોય કુટુંબીજનોમાં, રાઈટ? પ્રભુ કહે છે ને, અફેક્શન હોવું જોઈએ પણ એટેચમેન્ટ ના હોવું જોઈએ. પણ મોટે ભાગે આપણે ભલે આપણને લાગતું હોય કે મને માત્ર અફેક્શન છે, પણ મને એટેચમેન્ટ પણ હોય છે, રાઈટ? ઇટ્સ અ ગ્રેટ એટેચમેન્ટ. એકચ્યુઅલી એટેચમેન્ટ શુડ બી વિથ ધ ડિવોટીઝ ઓફ ધ લોર્ડ. આગળના શ્લોકમાં આવશે, બહુ સરસ. ઇફ ધેટ એટેચમેન્ટ ઇઝ ધેર, then it's great. That moves us. Actually કેવું છે કે મહત સેવયા અને સતામ કૃપાથી જ ભક્તિ ચાલુ થાય છે, રાઈટ? તો ભગવાનને કહે છે કે આ ગાંઠ મારાથી નહીં કપાય અને કોઈનાથી ના કપાય. વી કેન નોટ ડુ ધીસ, રાઈટ? આપણા ગજા બહારની વાત છે. આપણે જેટલું એમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય, આપણી આસક્તિનું, આપણા જેને કહેવાય ને કે મોહનું, રાઈટ? એટલું બધું ઇન્વેસ્ટમેન્ટ હોય ને, આપણા કલ્પનાની બહાર, આપણને ના દેખાતું હોય, રાઈટ? પણ જબરદસ્ત ઇન્વેસ્ટમેન્ટ હોય. એટલે એ માત્ર ને માત્ર કૃપાથી આ ગાંઠ જે કપાઈ શકે. અધરવાઇઝ ઇટ્સ નોટ પોસિબલ. નહીં તો કે એમની ચિંતા કરતા કરતા જ મારું મૃત્યુ થઈ જશે. ઘણી વાર એવું બને ને, પોતાના ખાસ અંગત વ્યક્તિ હોય એને કંઈક દુઃખ પડે તો વ્યક્તિ કે એનાથી જ મારું મૃત્યુ થઈ જશે. એટલે બાહ્ય રૂપથી કુંતી મહારાણી એકદમ દૈન્ય ભાવ જે છે અહીંયા પ્રસ્તુત કરે છે. હું તો એકદમ અસહાય છું, પતિત છું. જુઓ, મારી તો કેટલી આસક્તિ છે, મારા પુત્રોમાં આસક્તિ છે, મારા ભાઈના ઘરમાં જે છે એમાં મારી આસક્તિ છે, અને એટલે તમે જશો તો મારા પુત્રોનું અકુશળ થશે, અને તમે અહીંયા આગળ રહેશો, તમે નહીં જાઓ, ગમન કરશો તો પુત્રોનું અકુશળ, અને અગમન કરશો તો મારા ભાઈના કુળ યાદવોનું અકુશળ થશે. અને બંને પ્રકારે હું તો કે દુઃખી જ રહેવાની છું. અને આ જે સ્નેહ છે એ મને ચેન્જ કરી આપો, રાઈટ? સ્નેહ ભલે રહ્યો મારો, પણ એની ડાયરેક્શન ચેન્જ કરીને મને તમારા ચરણોમાં પ્રેમ આપો, રાઈટ? એવું નથી કે અફેક્શન કાઢીને એકદમ હાર્ડ હાર્ટેડ થઈ જવાનું છે. ના, કઠણ કાળજાના થઈ જવા માટે કુંતી મહારાણી પ્રાર્થના નથી કરતા. એટેચમેન્ટ કાઢો, રાઈટ?
અને એ એટેચમેન્ટ છે મને તમારામાં લખાવો. આદો શ્રદ્ધા તત્વ સાધુ સંગ ભજન ક્રિયા, એના પછી આસક્તિ પણ આવે છે, રાઈટ. વન સ્ટેપ ઇઝ આસક્તિ. તો એ જે છે એ કુંતી મહારાણી કહે છે આસક્તિ મારી મારા કુટુંબોમાં ના હોય, કુટુંબમાં ના હોય, મારી આસક્તિ જે છે એ માત્ર ને માત્ર તમારામાં હોય, કે જેથી કરીને હું દુઃખી ના થવું અને ખૂબ આનંદપૂર્વક તમારી સેવામાં લાગી શકું છું. જો કુંતી મહારાણી છે ને ભગવાન પાસે દુઃખ માગ્યું હતું પહેલા, અને હવે શું માગે છે કે મારું એટેચમેન્ટ જે છે એને કટ કરી દો. અને પ્રભુપાદ બહુ સરસ એમના તાત્પર્યમાં લખે છે, આપણા બધા માટે થોડુંક જેને કે ને લેવલ થોડું ડાઉન કરી દે છે, બેન્ચમાર્ક થોડો નીચે લાવી દે છે. એવી રીતે એમના ગુરુએ 64 રાઉન્ડ્સનો બેન્ચમાર્ક રાખ્યો હતો અને પ્રભુપાદે 1/4 કરી આપ્યો, 16 રાઉન્ડ્સ ઓનલી, રાઈટ. અને એવી રીતે તો કે ગૃહસ્થોએ કોઈક દિવસ જેને કહેવાય ને કે પરિસ્થિતિને વશ થઈને ભગવાન પાસે કંઈક માગવું પડે છે. શુદ્ધ ભક્ત આમ તો કશું નથી માગતા, પ્રભુપાદ શરૂઆત કરે છે કશું જ ના માગે, પણ ગૃહસ્થોએ કંઈક માગવું પડે છે. દાખલા તરીકે મારા પુત્રની તબિયત સારી થઈ જાય. ઘણા બધા લોકો એવું કે એનો પહેલો નંબર આવતો હતો ને હવે 3જો નંબર આવે છે, તો કે એનો નંબર જરા વધારી આપો, એ રીતે. તો પ્રભુપાદ કહે છે કે ગૃહસ્થોએ કંઈક માગવું પડે છે, કારણ કે એમને પારિવારિક સ્નેહની એક ગાંઠ હોય છે, એના કારણે એ માગે છે. ઘણા બધા ભક્તો એવી પ્રાર્થના કરે કે ભાઈ મારા માતા પિતા છે એ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતા થઈ જાય, અથવા તો મારા સગા છે કે મારા પડોશી જે છે, અથવા તો હું જેમની સાથે કામ કરું છું, they also get Krishna consciousness, right. તો એવી પ્રાર્થના ઘણા બધા કરતા હોય. તો પણ બેઝિકલી દેટ ઇઝ અ ગુડ પ્રેયર. પણ કુંતી મહારાણી કહે છે કે મારો જે આ પ્રેમનો પાસ છે એ જે છે મને હેરાન કરે છે, તો એને કાપી આપો તમે. અને આવું કરવાથી કુંતી મહારાણી જે છે એ અનન્ય જે શુદ્ધ ભક્તિ જે છે એ કરી શકશે. અને એકચ્યુઅલી આ જે છે ને એક એક્સપાન્શન છે, જેવી રીતે પ્રભુપાદ સમજાવે છે. આપણે એટલા બધા ઇન્વેસ્ટેડ હોઈએ છીએ ને એમાં કે સતત આપણી કોન્શિયસનેસ જે છે એ સ્વાર્થી બની જાય છે. સ્વાર્થી પ્રભુપાદ જેમ સમજાવે છે એમ કે હું, મારું અને માઇન્ડ, હું, મને અને મારું, આઈ, મી એન્ડ માઇન્ડ, બધું જ શેના માટે? તો હજી ધન ભેગું કરવું. શેના માટે? કે તમારું કુટુંબ જે 4 જણાનું છે ને એના માટે. ટોટલી આખી સમાજની જે ચેતના છે ને એ સ્વાર્થી ચેતના થઈ જાય છે, એનું વિસ્તરણ જ નથી થતું. પ્રભુપાદ કહે છે કે ભક્તિમય સેવા એ મોટામાં મોટો વિસ્તાર છે. તમે કોઈને, ઘણા બધા લોકો કરતા હોય છે કે કોઈને અન્નદાન કરે, અથવા તો દવાઓ આપે, કે સેવા કરે, કે કોઈ પણ રીતે. સૌથી મોટી સેવા છે ભક્તિમય સેવા, રાઈટ. પહેલા તમે પોતે કરો અને પછી તમે બીજાને મળે એવું પ્રાર્થના કરો. પ્રભુપાદ કહે છે કે સડ ગોસ્વામીનો દાખલો આપ્યો હતો, કે રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી કોણ હતા? રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી એમના પૂર્વ જીવનમાં શું રોલ પ્લે કરતા હતા? ચીફ મિનિસ્ટર અને ફાઇનાન્સ મિનિસ્ટર. હા, ચીફ મિનિસ્ટર અને ફાઇનાન્સ મિનિસ્ટર. એ વખતનો આખો દેશ, બંગાળ, એના નવાબ હુસેન, એના એ મુખ્યમંત્રી અને નાણામંત્રી. એની ઇમેજિન. રઘુનાથ ગોસ્વામી જે છે એ ભારતના સૌથી મોટા જમીનદારના પુત્ર હતા. 20 લાખ રૂપિયા આવક હતી એમની એ વખતે. એની ઇમેજિન એટ ધેટ ટાઈમ એમના પિતાની એટલી આવક હતી. They were so rich, so opulent that we cannot even imagine. આપણે કલ્પના ન કરી શકીએ અત્યારે. એટલા બધા ઐશ્વર્યવાન હતા, રાઈટ. અને બધું છોડીને શું કામ આવ્યા? કે વી હેવ ટુ સર્વ ડિવોટીઝ, રાઈટ. એમને પોતાનો સ્નેહપાસ કાપ્યો કે નહીં? પ્રભુપાદે સ્નેહપાસ કાપ્યો કે નહીં? અને સ્નેહપાસ જે છે એ આપણે જાતે નથી કાપી શકતા. ચૈતન્ય મહાપ્રભુએ રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી, રઘુનાથ ગોસ્વામીનો સ્નેહપાસ કાપી આપ્યો, રાઈટ. પ્રભુપાદનો પણ સ્નેહપાસ કાપ્યો હતો, ખબર છે? કોઈને ખબર છે? એમની પત્ની અને એમના બાળકો હતા, અને એક દિવસ એમના પત્ની જે છે એ એમની ભગવદ્ ગીતા કે વોટ્સએવર એમને કોમેન્ટ્રી જે લખી હતી એ પસ્તીમાં આપી દે છે. પછી પૂછે છે કે ક્યાં ગઈ કે મેં આ લખેલી? તો કે હું ચા ને બિસ્કિટ લઈ આવી. તો પ્રભુપાદ બહુ જ કેટેગરીકલી પૂછે છે, ટી ઓર મી? ચા કે હું? શું જોઈએ છે? બોલ, નક્કી કરી લે. અને આપણે બધા, પ્રભુ કહેતા હતા, વી હેવ ટુ બી થેન્કફુલ ટુ ધ વાઇફ ઓફ શીલા પ્રભુપાદ. એમને કીધું કે ટી. પ્રભુપાદ જે છે ઇમિડિયેટલી હી કુડ લીવ.
તો સ્નેહ પાસ જે છે એ કાપીને ભગવાનના ભક્તો પ્રાર્થના કરીને કપાવે છે, અને જેથી કરીને વધારે લોકોને લાભ આપી શકે. દાખલા તરીકે પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ ધાર્યું હોત તો કરોડો રૂપિયા અત્યાર સુધી કમાતા હોય, રાઈટ? પણ અને પિતા તો કે એમ્સમાં ડોક્ટર, અને બધી જ રીતે વ્યવસ્થિત બેકગ્રાઉન્ડ, છતાંય બધું કાપ્યું. એમના માતા પિતાનો જયારે ઇન્ટરવ્યુ હતો ત્યારે કહેતા હતા ને, એમને બર્થડેના દિવસે આઈ થિંક હતું, રસોઈ શોમાં એમનો ઇન્ટરવ્યુ આવ્યો હતો ને, ત્યારે કહેતા હતા કે મૃત્યુ થયું હોય ને પુત્રનું, એટલું બધું દુઃખ જ્યારે જાય ત્યારે તો, રાઈટ? એટલું બીકોઝ કોન્શિયસનેસનું ડેવલપમેન્ટ ભગવાન એ વખતે ના આપે, એટલું બધું દુઃખ થાય. ઓહો, આટલો બધો મોટો કરેલો, ભણાયેલો ગણાયેલો, જેમાં આટલું બધું સ્નેહનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું, એ જતો રહ્યો. પણ એ જઈને એમને જોયું લાખો લોકોના જીવનમાં એમને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જપ ચાલુ કરાવી, ભગવદ્ ગીતા ભાગવતમ પહોંચાડ્યું, રાઈટ? એ ત્યાગ કર્યો કે નહીં? એ ત્યાગ કર્યા વગર એ થતું નથી. પ્રભુપાદ એ પોઈન્ટ પર ભાર મૂકવા માંગે છે કે જેમ જેમ તમે આગળ વધો એમ એમ તમને વધારે ને વધારે ઈચ્છા થવી જોઈએ કે કેવી રીતે હું કોઈક ને કોઈક રીતે આ ભગવદ્ ગીતાનું કે ભાગવતમનું કે હરે કૃષ્ણ મહામંત્રને જે જ્ઞાન છે ફેલાવવામાં મદદરૂપ થવું. ગઈકાલે જ પ્રભુનો ફોન હતો કે ભાઈ તમારા ગુજરાતીના પોસ્ટરમાં પેલો વોટ્સએપ નંબર છે એ કાઢી નાખો, જલ્દી પોસ્ટર પાછા મોકલાવો, અપલોડ કરવાના છે. ઇન્ફોર્મ કર્યું અમરીશ પ્રભુએ, ઇમિડિયેટલી મોમેન્ટ બધા ચેન્જ કરીને મોકલી આપ્યા, રાઈટ? અને ઇટ કુડ બી અપલોડેડ. આ શું છે? ડાયરેક્ટ સેવા છે. તો બધું પણ તમે જે મૂકો છો એ પોસ્ટર જોઈને સમજો કે 5, 25, 50, 100 જણા જે કોઈ પણ આવ્યા, ધેર ઇઝ અ સર્વિસ, રાઈટ? ઇટ્સ નોટ અ સ્મોલ થિંગ. તમે બધા જે કંઈ લગભગ બધા જ સુદામા સેવામાં કન્ટ્રીબ્યુટિંગ કરો છો, રાઈટ? ઓલ ધીસ ઇટ્સ નોટ ઇઝી, રાઈટ? એવરી મંથ જે ઝૂમના લાયસન્સ આઈ થિંક પર યર ઇટ ઇઝ મોર દેન 70,000, રાઈટ? અને બીજી બધી જે એડવર્ટાઇઝિંગ આ તે ઇટ કોસ્ટ અ લોટ જસ્ટ ટુ બ્રિંગ પીપલ ટુ કૃષ્ણ કોન્શિયસનેસ, રાઈટ? અને મંદિર બને છે, ઇટ ઇઝ ઓલ્સો વેરી બિગ પ્રોજેક્ટ. પણ મંદિર એટલે પ્રભુપાદે કીધું છે ત્યાંથી બોમ્બ નાખે, માયા ઉપર ભગવદ્ ગીતાના બોમ્બ, ભાગવતમના બોમ્બ. એટલે પબ્લિક છે જે કોમન માસ એમને રિયલાઇઝ થાય, ઓ મનુષ્ય જન્મ બહુ કિંમતી છે, રાઈટ? ભક્તો એના માટે આ સ્નેહ પાસ કાપે છે. એ નાનો સ્વાર્થ છોડીને મોટા સ્વાર્થમાં જાય છે. પોતાના સમયનું, શક્તિનું, પોતાને જે કંઈ પણ ઓપ્યુલન્સ હોય, ઐશ્વર્ય હોય, એ ભગવાનમાં ઇન્વેસ્ટ કરે છે. અને પ્રભુપાદ એને બહુ જ ઇમ્પોર્ટન્ટ કરે છે. પારિવારિક સ્નેહ આપણે જે કંઈ પણ રાખી જઈશું તો મે બી ઇટ વિલ બી યુઝ બાય અવર સન, વોટ એલ્સ, એનું પણ ભલું થશે કે નહીં ખબર નથી, એને સારી મતી હોય કે નહીં, બટ ઇફ વિલ ગીવ ફોર કૃષ્ણ કોન્શિયસનેસ ધેન ઇટ વિલ ડેફિનેટલી બી હેલ્પફુલ. એટલે ભગવાન પ્રભુપાદ કહે છે કે સેવા કર્યા વગર અથવા તો સ્વાર્થ છોડીને પોતાનું વર્તુળ મોટું કર્યા વગર કોઈ પણ વ્યક્તિ બ્રાહ્મણ ના બની શકે, રાજા ના બની શકે, નેતા ના બની શકે કે ભક્ત ના બની શકે. ઇટ ઇઝ નોટ પોસિબલ. પ્રભુપાદ ચોખ્ખી ના પાડે છે. ઇફ યુ વોન્ટ ટુ બીકમ અ ડિવોટી ઓફ ધ લોર્ડ, યુ હેવ ટુ બી રેડી ટુ સર્વ, રાઈટ? સેવા મળવી ને એના એ બહુ જ મોટું ફોર્ચ્યુન છે. યુ શુડ ફાઇન્ડ ધ ઓપોર્ચ્યુનિટી કે હાઉ આઈ કેન સર્વ, હાઉ આઈ કેન સર્વ, હાઉ આઈ કેન સર્વ, રાઈટ? અને ધેટ વે એ રીતનો જ્યારે આપણે એટીટ્યુડ રાખીએ અને પછી જ્યારે એ એટીટ્યુડ સાથે સમય પસાર કર્યો અને પછી જ્યારે આપણે જપ કરવા બેસીએ તો એકદમ વી કેન ડુ ઇટ મોર બેટર, રાઈટ? શ્રદ્ધા વધે ને, શ્રદ્ધા વધવાથી પછી જપ સારા થાય. વી કેન બીકમ મોર કૃષ્ણ કોન્શિયસ. આપણે સમજી સારી રીતે શકીએ. આ જ કુંતી મહારાણીના શબ્દો વધારે અંદર ઉતરે. વી કેન પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ ઇન અવર લાઈફ, રાઈટ? અને ન કેવળ આપણે ઇમ્પ્લિમેન્ટ કરીએ, બીજાને કહીએ ને બીજા આપણા કહેવાથી કરી પણ શકે, તો એ સમજવું કે આપણે એક મીડિયા બન્યા, પોટેન્શિયલ મીડિયા. મીડિયામાં કેવી રીતે બની શકીએ? સેવાથી બની શકીએ. બાય ધેટ આપણામાંથી જે કરંટ આવે, દાખલા તરીકે પાવર પ્લાન્ટમાંથી જે કરંટ આવે છે, વાયર બરાબર જો સાજા હોય તો સીધો આપણા ઘર સુધી આવે છે કે નહીં? ને આપણે અહીંયા આગળ લેપટોપ કે મોબાઈલ જે કંઈ પણ ચાર્જ કરવું હોય તો ચાર્જ થાય છે કે નહીં, રાઈટ? તો એ રીતે પ્રભુપાદ આગળ દાખલો આપે છે. કોનો દાખલો આપે છે? શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન શેષ મુનિ મન રંજનમ, રાઈટ? એમને સીતા માતા હંમેશા એમના શાશ્વત એમની સાથે જ હતા, પણ છતાંય જ્યારે પેલા ધોબીએ એ કીધું કે ભાઈ હું રામની જેમ નહીં કરું, કે એમને એમની પત્નીને સ્વીકારી બહાર હતા ને, તો હું તને નહીં સ્વીકારું. ભગવાન કહે છે આ તો ખોટો દાખલો થાય છે, રાઈટ? એટલે એમને સ્નેહ પાસને એમને જેને કહેવાય કે કાપી નાખ્યો અને
સીતા માતાને નો ત્યાગ કર્યો, રાઈટ, બહારથી. એનીવે શી વોઝ ઓલવેઝ વિથ હર. ઇવન રાવણ લઈ ગયો ત્યારે પણ આપણે ચર્ચા કરી હતી, શી વોઝ વિથ હર. પાર્વતીજી જોવા આવે છે તો એમને દેખાય છે એમની સાથે, રાઈટ. તો આ મોટામાં મોટી ઉદારતા છે. પ્રભુપાદ છે કહે છે કે આનાથી બીજી કોઈ મોટી ઉદારતા નથી કે કોઈને કૃષ્ણ કોન્શિયસનેસ પહોંચાડવું, રાઈટ. પ્રભુપાદ કહે છે પ્રીચિંગ ઇઝ ધ ઇસેન્સ. કોઈ પણ રીતે કોઈને પોસ્ટર મોકલાયું, કોઈકને કીધું, કોઈકને હેલ્પ કરી કે ચાલ ઘરમાં તું આવ, આપણે બે સાથે માળા કરી, ચાલ એક માળા કરીશું, રાઈટ, લાઈક ધેટ. એ રીતે જયારે પ્રેરણા આપી તો એ મોટામાં મોટી ઉદારતા છે. અને એનાથી વધારે મોટી તમે કોઈને હેલ્પ કરી શકતા નથી. ધીસ ઇઝ વોટ પ્રભુપાદ વોન્ટ્સ ટુ સ્ટ્રેસ ઓન ઇટ. અને એટલે આ જે પરિવાર સાથેનો સ્નેહ છે અથવા આપણી જે સ્વાર્થ વૃત્તિ છે એને માત્ર કાપવા માટે શ્રી કૃષ્ણ જ શક્તિમાન છે. આપણે ગમે તેટલી મોટી વાતો કરીએ, આપણે એ કરી શકતા નથી. પણ ભક્ત જ્યારે ભગવાન ઉપર પૂર્ણ રીતે આશ્રિત થઈ જાય તો ભગવાન જે છે એ ભગવત ધામ જવા માટેનો એનો રસ્તો જે છે એ સાફ કરી નાખે છે. નહીં તો હી વિલ કમ બેક ડેફિનેટલી. એટેચમેન્ટ એટલા બધા હોય ને, આપણે પાછા આવીએ. એટલે ભગવત ધામ જવા માટે એટેચમેન્ટ કાપવા જરૂરી છે. એફેક્શન નહીં, હા, લાગણી રાખવાની છે. એટલે કઠોર હૃદયના નથી બનવાનું, રાઈટ. કારણ કે તમે જો ભગવદ્ ગીતામાં જુઓ તો ભગવાને કઠોરતાને એક આસુરી ગુણ ગણ્યો છે, રાઈટ. દૈવી આસુરી સંપદ વિભાગ્યો, ચેપ્ટર 16. એમાં કઠોરતા એ આસુરી છે. હૃદયમાં જેને કહેવાય રુજુતા તો હોવી જ જોઈએ, અફેક્શન તો હોવું જ જોઈએ, બટ એટેચમેન્ટ નહીં. એટેચમેન્ટ હશે તો પાછું આવવું પડશે. અને એ એટેચમેન્ટ વી વિલ નોટ બી એબલ ટુ કટ. આપણી શક્તિ બહારની વાત છે. અને કુંતી મહારાણી એની પ્રાર્થના કરી રહ્યા છે. લેટ અસ સી શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 8મો અધ્યાય શ્લોક નંબર 42. બહુ સરસ શ્લોક છે અને આપણે બધા ગાઈશું. લેટ અસ સી. ઓકે. કવિ મે અનન્યા વિષયા મતિર્મધુપતે સકૃત. અનન્ય વિષયા મતિર્મધુપતે સકૃત. Oh, I have not shared the screen. તો પછી ક્યાંથી બધા ગાય? Let me share first. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 8મો અધ્યાય શ્લોક નંબર 42. ત્વયિ મેનન્ય વિષયા મતિર્મધુપતે સકૃત. ત્વયિ મેનન્ય વિષયા મતિર્મધુપતે સકૃત. અસકૃત. અસકૃત નથી, સકૃત છે. ઓકે. રતિમુદ્વ હતા દદ્ધા ગંગે વૌદ મુદન્વતી. ત્વયિ મેનન્ય વિષયા મતિર્મધુપતે સકૃત. ત્વયિ મેનન્ય વિષયા મતિર્મધુપતે સકૃત. રતિમુદ્વત હતા દદ્ધા ગંગે વૌદ મુદન્વતી. ત્વયિ મેનન્ય વિષયા મતિર્મધુપતે સકૃત. ત્વયિ મેનન્ય વિષયા મતિર્મધુપતે સકૃત. રતિમુદ્વ હતા દદ્ધા ગંગે વૌદ મુદન્વતી. મહારાણી કહે છે મને કશું જ્ઞાન નથી, હું તો સ્ત્રી છું. પણ પ્રાર્થના તો કેવી છે, શબ્દો જ અઘરા પડે એવી પ્રાર્થના છે. ચાલો પ્રભુજી. આ વૌગ છે કે વૌધ છે? ગંગે વૌ ગ ને કે ધ? ગંગે પછી ગમ લખે છે અંદર. વૌ ગ છે ને? ગ છે, ગ. કારણ કે ધની ઉપર છે ને, ગંગે વૌ ઘનશ્યામનો ગ. એટલે ઓઘમ ઘ છે, ઘ. બરાબર, યુ આર રાઈટ માતાજી. વૌઘમ ઉદન્વતી. ઓકે, ચાલો પ્રભુજી. ત્વયિ મેનન્ય વિષયા મતિર્મુદપતે સકૃત.
મધુપતિ રતિ મુદત હત દદ્ધા ગંગે વૌઘમુદન્વતી त्वयि मे नन्य विषया मधुर्मधुरपते सकृत त्वयि मे रतिमुद्वहता दधा गंगे वौधमुदन्वती આ રાગમાં મિસ્ટેક હતી ને रतिमौदहता दधा गंगे वौघमुदन्वती હા મુકેશ પ્રભુ રાગ બરાબર કરી નાખ્યો. અચ્છા આ શબ્દ છે ને બધાને મિસ્ટેક પડી જાય છે. રતિ મુદ્વ દ્વ દ ને વ જોડેલા છે. હતા દદતા ગંગે વૌઘ મુદન્વતી. પ્લીઝ ટેક કેર. ચાલો ત્વયી મેનન્યા વિષયા રતિ મૂઢપતે સકૃત મધુપતે સકૃત રતિ મુદ્વહતા દદ્ધા ગંગે વૌઘમુદન્વતી રતિ મુદ્વહતા દદ્ધા ગંગે વૌઘમુદન્વતી त्वयि मे नन्या विषया मतिर्मधुपति सकृत त्वयि मेनन्य विषया मतिर्मधुपते सकृत रतिमुद्वहता दद्धा गंगे वौघमुदन्वती रति मुद्वहता दद्धा गंगे वौघमुदन्वती त्वयि मे अनन्य विषया मधुपते सकृत त्वयि मेनन्य विषया मतिर्मधुपते सकृत रतिमुद्वहता दद्धा गंगे वौघमुदन्वती રતિ गंगे वौघमुदन्वती त्वयि मे नन्य विषया मति मधुरवते पते सकृत त्वयि मेनन्य विषया मतिर्मधुपते सकृत रतिमुद्वहता दद्धा गंगे वौघमुदन्वती रति मुद्वहता वौघमुदन्वती त्वयि मे विषया मधुर्मते पते सकृत त्वयि मेनन्य विषया मतिर्मधुपते सकृत रतिमुद्वहता दद्धा गंगे वौघमुदन्वती रति मुद्वहता दद्धा गंगे वौघमुदन्वती યસ પ્રભુજી માંથી હજી કોઈને અઘરો છે શ્લોક આઈ એગ્રી, પણ પ્રયત્ન કરવાથી પાછા ના પડવું જોઈએ. અને ખોટું બોલાશે તો હું કહીશ પણ ખરા, એટલે એ પણ તૈયારી રાખવાની. પ્રયત્ન ચાલો. त्वयि मे विषया मतिर्मधुते सकृत ત્વયि रतिमुद्वहता दद्धा गंगे वौघमुदन्वती रति मुद्वहता
त्वयिनान्यविषया मतिर्मदोपते सकृत त्वयिमेनन्यविषया मतिर्मधुपते रतिमोद्वहता दधा गंगे वौदमुदन्वती रतिमुद्वहता दत्ता गंगे वौगमुदन्वती। પંક્તિના રાગમાં પહેલી પંક્તિ ગાઈ હતી. ઓકે, ચાલો. ત્વયિમેનન્યવિષયા મતિર્મધુપતે સકૃત त्वयिमेनन्यविषया मतिर्मधुपते सकृत રતિમુદ્વહતા દદા ગંગે વોઘમુદન્વતી रतिमुद्वहता दत्ता गंगे वौगमुदन्वती। સેમ ટ્યુનમાં ગાયું. બીજી પંક્તિના ટ્યુનમાં જ પહેલી ગાઈ. We have to memorize the tune of શ્રીલા પ્રભુપાદ. ચાલો, યસ, બાપુ ગવડાવવાના છે. બાપુ બોલો. ચાલો, એનીબડી એલ્સ? પ્રયત્ન કરવો છે. અઘરો છે શ્લોક અને ટ્યુન પણ પ્રભુજીને જરા જીભે ચડતા વાર લાગે છે. ચલો માતાજી, યસ. ત્વયિમેનન્યવિષયા મતિર્મધુપતે સકૃત એક જણ ગવડાવતા હોય ત્યારે એક જ જણે ગાવું, બીજા બધાએ કાં તો ધીમેથી બોલવું, કાં મ્યુટ રાખવું. યસ, નેક્સ્ટ. ચાલો. મધુરપતે સકૃત રતિમુદ્વહતા દત્તા ગંગે વૌગમુદન્વતી रतिमुद्वहता दत्ता गंगे वौगमुदन्वती त्वयिमेनन्यविषया मतिर्मधुपते सकृत रतिमुद्वहता दत्ता गंगे वौगमुदन्वती ત્વયિમેનન્યવિષયા મતિર્મધુપતે સકૃત રતિમુદ્વહતા દત્તા ગંગે વૌગમુદન્વતી त्वयिमेनन्यविषया मतिर्मधुपते सकृता रतिमुद्वहता दत्ता गंगे वौगमुदन्वती પહેલી લાઈનમાં છે ને અનન્ય નહીં, મેનન્ય એ રીતે વાંચજો. યસ, ચાલો નેક્સ્ટ. ત્વયિમેનન્યવિષયા મતિર્મધુપતે સકૃતા રતિમુદ્વહતા દત્તા ગંગે વોદમુદન્વતી
Tune was same. Need to change. ચાલો ચાલો. વૈમેનન્ય વિષયા મતિર્મધુપતે સકૃત. રતિમુદ્વહતા દત્તા ગંગે વૌગમુદન્વતી. त्वयिमेनन्य विषया मतिर्मधुपते सकृत रतिमुद्वहता ददधा गन्धे वौगमुदन्वती त्वयिमेनन्य विषया मतिर्मधुपते सकृत रतिमुद्वहता दद्धा गंगे वौगमुदन्वती विषया मतिर्मधुपते सकृत रतिमुद्वहता दद्धा गंगे वौगमुदन्वती त्वयिमेनन्य विषया मतिर्मधुपते सकृत रतिमुद्वहता ददधा गंगे वौगमुदन्वती Yes. All over. ચાલો. ત્વયિમેનન્ય વિષયા મતિર્મધુપતે સકૃત રતિમુદ્વહતા દત્તા ગંગે વૌગમુદન્વતી Yes. ચાલો. શ્લોક તો સરસ છે અને કુંતી મહારાજની પ્રાર્થનાઓ અદભુત. લેટ અસ સ્ટાર્ટ. શબ્દાર્થ વાંચીશું હવે આપણે. પ્રભુપાદે આપેલા શબ્દાર્થ બધા એકદમ અનન્ય શબ્દાર્થ છે. સો લેટ અસ રીડ ઇટ. શ્રીમદ ભાગવત ગુજરાતી. ઓહો, અમરીશ પ્રભુએ તો 44 સુધી મૂકી દીધું છે. વેરી ફાસ્ટ. ત્વયી તમારામાં, મેં મારું, અનન્ય વિષયા શુદ્ધ, મતિહિ ધ્યાન, મધુપતે હે મધુપતિ, અસકૃત નિરંતર, રતિમ આકર્ષણ, ઉદ્વહતાત ઉભરાઈ જાય, અધા સીધી રીતે, ગંગા ગંગા, ઈવ ની જેમ, ઓઘમ વહે છે, ઉદનવતી સમુદ્રપતિ, હે મધુપતિ
જેમ ગંગા વિના અડચણે અવિરતપણે સમુદ્ર તરફ વહે છે, તેમ મારું ધ્યાન અન્ય કોઈના પ્રતિ ગયા સિવાય સતત તમારા પ્રત્યે ખેંચાયેલું રહો. શું પ્રાર્થના છે! અદભુત, જબરજસ્ત પ્રેયર છે. યસ લીના માતાજી, વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ભાવાર્થ શીલ પ્રભુપાદજી દ્વારા. શીલ પ્રભુપાદની જય. જ્યારે બધું ધ્યાન ભગવાનની પ્રેમ ભરી દિવ્ય સેવા તરફ વળે ત્યારે ભક્તિની પૂર્ણતા સિદ્ધ થાય છે. બીજા બધા પ્રેમની ગાંઠ કાપી નાખવી એનો અર્થ અન્ય કોઈ માટેના પ્રેમ જેવા સૂક્ષ્મ તત્વોનો સંપૂર્ણ નકાર કરવો એવો નથી. આ શક્ય નથી. જીવ ભલે ગમે તે હોય, પણ તેને બીજાઓ માટે સ્નેહની આ લાગણી હોવી જ જોઈએ, કારણ કે એ તો જીવનનું ચિહ્ન છે. ઈચ્છા, ક્રોધ, લાલસા, આકર્ષણ વગેરે જેવા જીવનના લક્ષણોને નષ્ટ કરી શકાતા નથી. માત્ર તેમનો વિષય બદલી નાખવાનો છે. ઈચ્છાને નકારી શકાય નહીં. વિષય વાસનાની ઈચ્છાને ભક્તિમાં માત્ર ભગવાનની સેવાની ઈચ્છામાં પલટી નખાય છે. કુટુંબ, સમાજ, દેશ વગેરે માટેના કહેવાતા પ્રેમમાં વિષય વાસનાની વિવિધ કક્ષાઓ રહેલી છે. જ્યારે તે ભગવાનને સંતોષવાની ઈચ્છામાં પરિવર્તન પામે છે ત્યારે તેને ભક્તિ કહે છે. ભગવદ્ ગીતામાં આપણે જોઈ શકીએ છીએ કે અર્જુન તેની પોતાની વ્યક્તિગત ઈચ્છાઓને સંતોષવા માટે પોતાના ભાઈઓ અને સંબંધીઓ સાથે યુદ્ધ કરવા ઈચ્છતો ન હતો, પરંતુ જ્યારે તેણે ભગવાનનો શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી સંદેશ સાંભળ્યો ત્યારે તેણે પોતાનો નિર્ણય બદલ્યો અને ભગવાનની સેવા કરી. તેમ કરવાથી તે ભગવાનનો એક વિખ્યાત ભક્ત બની ગયો, કારણ કે બધા શાસ્ત્રોમાં એવું જાહેર કરેલું છે કે અર્જુનને સખ્ય ભક્તિમાં ભગવાનની સેવા કરીને આધ્યાત્મિક પૂર્ણતા પ્રાપ્ત કરી હતી. યુદ્ધ પણ હતું ને મિત્રતા પણ હતી. અર્જુન પણ હતો ને શ્રી કૃષ્ણ પણ હતા, પણ ભક્તિ વડે કરીને અર્જુનનું વ્યક્તિત્વ જ બદલાઈ ગયું. માટે કુંતીની પ્રાર્થનાઓ પણ કર્મમાં એ જ કક્ષાના પરિવર્તન સૂચવે છે. શ્રીમતી કુંતી ભગવાનની અવિરત સેવા કરવા માંગતા હતા અને તે તેમની પ્રાર્થના હતી. આ શુદ્ધ ભક્તિ એ જીવનનું અંતિમ લક્ષ્ય છે. સામાન્ય રીતે ભગવાનના કાર્યમાં જે આવતી નથી એવી બાબતો તરફ આપણું ધ્યાન ફંટાય છે. જ્યારે આ કાર્યક્રમ ભગવાનની ભક્તિમાં ફેરવવામાં આવે છે, એટલે કે જ્યારે ભગવાનની ભક્તિથી ઇન્દ્રિયો શુદ્ધ બને છે ત્યારે તેને શુદ્ધ પવિત્ર ભક્તિ કહે છે. શ્રીમતી કુંતી દેવીને એવી પૂર્ણતા જોઈતી હતી અને તેઓ ભગવાન પાસેથી એની પ્રાર્થના કરતા હતા. પાંડવો અને વૃષ્ણિઓ માટેનો તેમનો પ્રેમ ભક્તિની મર્યાદા બહારનો નથી, કારણ કે ભગવાનની સેવા અને ભક્તોની સેવા એકરૂપ છે. કેટલીક વાર ભક્તોની સેવા ભગવાનની સેવા કરતા વધારે મૂલ્યવાન હોય છે, પણ અહીં કુંતી દેવીનો પાંડવો અને વૃષ્ણિઓ માટેનો પ્રેમ કૌટુંબિક સંબંધને લીધે હતો. આવો સાંસારિક સંબંધોનો પ્રેમ માયાનો સંબંધ છે, કારણ કે શરીરના કે મનના સંબંધો માયાને લીધે હોય છે. પરમાત્મા સાથેના સંબંધમાં બંધાયેલો આત્માનો સંબંધ એ સાચો સંબંધ છે. કુંતી દેવી કૌટુંબિક સંબંધ કાપી નાખવા માંગતા હતા. તેમાં દેહ સંબંધ કાપી નાખવાનો અર્થ હતો. દેહ સંબંધ એ સાંસારિક બંધનનું કારણ છે અને આત્મ સંબંધ એ મુક્તિનું કારણ છે. આત્મા સાથેનો સંબંધ પરમાત્મા સાથેના સંબંધના માધ્યમ દ્વારા બાંધી શકાય. અંધારામાં ફાંફા મારવા એ દર્શન નથી, પણ સૂર્યના પ્રકાશમાં જોવું એટલે સૂર્યનું અને અંધારામાં નહોતી દેખાતી એવી દરેક વસ્તુનું દર્શન થવું એ ભક્તિનો માર્ગ છે. શ્રીલ પ્રભુપાદની જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. આપણે આની ચર્ચા આવતીકાલે કરીશું, કારણ કે ઇટ્સ ઓલરેડી 8 AM. ઓકે, પણ આજે ક્લાસ નથી પેલા આજે ક્લાસ નથી. આપણે છે 18મો બાકી છે. ઓકે, સરસ. તો થેન્ક યુ ફોર રિમાઇન્ડિંગ ધેટ. બહુ જ મહત્વનો શ્લોક છે અને આપણે આની અમુક ચર્ચા તો આગળના શ્લોકમાં પણ થોડી ઘણી કરી લીધી છે અને આપણે એનું ચર્ચા કરીશું. મહત્વની વાત છે કે હજી પણ કોઈને કાંઈ બાકી હોય રજીસ્ટર કરાવવાનું પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુના દર્શન કરવા માટેની યાત્રામાં, તો ક્વિકલી જે ફોર્મ છે એમાં તમે ઇન્ફોર્મ કરી શકો છો, અથવા યુ ઇન્ફોર્મ બટ ડુ ઇટ ફાસ્ટ, રાઈટ? મે બી ઇન 1 hour યુ શુડ ડુ. અને તમારા કોઈ પણ તમારા એન્ગેજમેન્ટ્સ હોય એને તમે તેને કહેવાય સેકન્ડ પ્રાયોરિટી કરી અને આ એન્ગેજમેન્ટને તમારે ફર્સ્ટ પ્રાયોરિટી કરવી જોઈએ,
કારણ કે આપણે માનીએ કે બીજા બધા સંબંધો ઉપયોગી છે અને મહત્વના છે, અને આ સંબંધ તો આપણો સૌથી જૂનો સંબંધ છે, રાઈટ, શ્રી કૃષ્ણજી સાથેનો. અને એ સંબંધ કેના દ્વારા આપણે વધારે ઉજાગર કરી શકીએ? એમના ભક્તો સાથેના સંબંધ દ્વારા, રાઈટ. જેટલું આપણે એમના ભક્તોની સેવા કરીશું. એકચ્યુઅલી પ્રભુ એકવાર બહુ સરસ ઉદાહરણ આપતા હતા કે કોઈ નાના છોકરાને તમે વખાણ કરો કે હા તમારો છોકરો તો બહુ સરસ ગીતાના શ્લોક બોલે છે અથવા ગાય છે, અથવા એ સરસ ફાસ્ટ દોડે છે, રાઈટ, એના સ્કૂલમાં સરસ માર્ક આવ્યા છે, તો એના માતા પિતા બહુ ખુશ થાય, રાઈટ. કે મારા દીકરાના વખાણ કર્યા. હે, તમે એને પોતાને કંઈક લઈ આપો ને તો એને આનંદ ના થાય. એના છોકરાને તમે એક લોલીપોપ લઈ આપો તો એ બહુ ખુશ થાય, જો મારા છોકરાને આપીને મારા છોકરાનું નામ લીધું ને, રાઈટ. એવી રીતે તો ભગવાન જે છે એ એમના જે ભક્તો છે એમને જયારે આપણે કંઈક સેવા કરીએ છીએ તો ભગવાનને બહુ આનંદ થાય છે, રાઈટ. એમની જયારે ગ્લોરીફાય કરીએ, એમને જયારે સર્વ કરીએ, ત્યારે કૃષ્ણ બીકમ્સ મેની ફોલ્સ ટાઈમ્સ હેપીયર. કૃષ્ણજી પાસે જવાનો માર્ગ માત્ર એમના ભક્તો દ્વારા પસાર થાય છે, રાઈટ. તમે યુ ટ્રાય ટુ ઇન્વેસ્ટ યોર સેલ્ફ ઇન મહત સેવા, ભક્તોની સેવામાં. યુ વિલ સી કે તમારી જપની ક્વોલિટી છે, કે તમારું ગીતા અને ભાગવતમનું સમજ છે, તમારી સેવા જે છે કેવી રીતે વધે છે, મલ્ટીફોલ્સ ઇટ ઇન્ક્રીઝિસ, રાઈટ. આ બધી અનુભવવાની વાત છે. અને હું એટલા માટે તમને બધાને ખાસ વિનંતી કરું છું કે ઘર આગળ ગંગા આવે છે, ડૂબકી મારી લેવાની. તો આપણે ક્યારે દર્શન કરવા જવાના? હે, જ્યારે યાત્રાઓ થાય છે ત્યારે ગુજરાતી મે બી 5-10 મે બી 15, નોટ મોર દેન ધેટ, કેન would go there and have the દર્શન. અને બીજું એ ગંગા જયારે ઘરે આવે છે ને ત્યારે વધારે કૃપા પાત્ર હોય છે. તમે ત્યાં જાઓ ને તો જેટલા એપ્રોચેબલ ના હોય, અહીંયા આગળ આપણા માટે આપણી સામે ફૂલ 24/2 48 hours completely available to us. I have seen that. So do take benefit of this. અને એ રીતે આપણે રોજ સવારે 7 વાગે મળીએ છીએ અહીંયા આગળ, અને ભગવદ્ ગીતાના ક્લાસોમાં સવારે 6 વાગે, 8 વાગે, બપોરે 4 વાગે, સાંજે 8 વાગે મળીએ છીએ. લેવલ 2, લેવલ 3માં મળીએ છીએ, લેવલ 4માં મળીએ છીએ. એનાથી એક ડગલું આગળ આવીને આપણે પર્સનલી મળીએ, અને એ ભક્તના નેજા હેઠળ, કે જે ભક્તના માર્ગદર્શનમાં, જે ભક્તની પ્રેરણાથી આ ચાલી રહ્યું છે, રાઈટ. સો જેને કહેવાય ને કે એની મુખ્ય છત્રની અંદર, જેથી શ્રી કૃષ્ણજી વિલ બી વેરી હેપી. તુષ્યંતી ચ રમંતી ચ કીધું છે ને ભગવદ્ ગીતામાં. સાથે સાથે ભગવાનનું નામ લઈને એ તુષ્ટિ પામે છે અને આનંદ પામે છે. અને એ જ શબ્દ આપણે એમના પાસેથી સાંભળીએ કે જેમને પોતાનું સમગ્ર જીવન શ્રી કૃષ્ણને અર્પિત કર્યું છે, કે ભાઈ જપનું મહત્વ બહુ છે. ઇફ હી સે સેમ થિંગ બટ ઇટ પેનેટ્રેટ્સ મોર, રાઈટ. સીધું તીર આર પાર થઈ જાય. વાય? કારણ કે એ ઇમ્પ્લિમેન્ટ કરીને કહે છે ને. પેલો દાખલો છે ને કે ગળ્યું ખાવાનું છોડવાનું હતું, તો કે ના, કે હું આજે નહીં કહું, અઠવાડિયા પછી આવજો. પોતે ગળ્યું છોડીને પછી જયારે આવે છે ત્યારે કહે છે, તુરંત પેલો છોકરો છોડી દે છે, અને માને એમ થાય તો કે ઇમ્પ્લિમેન્ટ કરીને. સો હી હેઝ ઇમ્પ્લિમેન્ટેડ, રાઈટ. હી હેઝ ઇમ્પ્લિમેન્ટેડ. સો લેટ અસ ગેટ ધીસ બેનિફિટ. અને આઈ એમ સો એક્સાઇટેડ, આઈ કાન્ટ, મને શબ્દોમાં વ્યક્ત કરવું બહુ મુશ્કેલ લાગે છે. મને આશા છે આપ સર્વના દર્શન થશે. લખે ને નીચે, આપના દર્શનાભિલાષી. ઓકે, સો વિલ મીટ. ચાલો. વાંછા કલ્પતરુ વ્યસ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ. Before we recite Hare Krishna, Path Prabhu has to say something. Any announcement, Path Prabhu? Hare Krishna. તમારું નેટવર્ક. Yes, Path Prabhu. Any announcement? Yes, Prabhu. ફરીથી એકવાર પેલું ફોર્મ 2 બધા ગ્રુપ સર્ક્યુલેટ કરી દઈશ પ્રભુજી. અને પ્રભુજી અમદાવાદનું એડ્રેસ અમદાવાદ વાળા ગ્રુપમાં છે. તમે ફોર્મ ભર્યું છે અમદાવાદનું? હા, ભર્યું છે. ફોર્મ તો ભર્યું છે મેં. હા, તો પછી એ ગ્રુપમાં આપેલું છે એડ્રેસ અને ગૂગલ લોકેશન બંને આપેલું છે. ફરીથી પ્રભુજી ઇન્ડિવિજ્યુઅલ મોકલી આપીશ બધાને. હા, ધેટ્સ અ ગુડ આઈડિયા. આવવાના છે એટલાને તો બને એટલા વહેલા કન્ફર્મ કરી દો તમે એમ. હા. અને કાલે ભાગવતમ આપણે શરૂ રહેશે ક્લાસ 2 દિવસ. કાલની વાત તો ગ્રુપમાં જ મેસેજ કરવો પડશે, કારણ કે મોસ્ટલી ઇટ મે નોટ બી ધેર, પણ છતાંય જે જાહેરાત છે ગ્રુપમાં પોસ્ટ કરશું. પ્લીઝ સી ઇન ધ ગ્રુપ. બરાબર છે?
અમરીશ ઓકે, પ્રભુ એટલે ભાગવતમ માટે તેને ખાસ કાલનો પ્રભુજી કાલે નહીં રાખતા ક્લાસ, હા બહેનોને વધારે કામ હોય ને, હરી બોલ. કાલે ના રાખતા. પાદ પ્રભુ જી પ્રભુ. હા, તમે એવું કહેવા માંગતા હતા કે મેસેજ ફરીથી સર્ક્યુલેટ કરે અને એને જી પ્રભુ ફીલ કરે, બરાબર ને? કારણ કે તમારું નેટવર્ક વચ્ચે ગયું હતું. સો અમરીશ પ્રભુ સેડ કે હી વિલ સર્ક્યુલેટ. જી પ્રભુ જી. બરાબર. અને અધરવાઇઝ ઓલ્સો જે આપણા 3 લોકેશન છે એના માટે કોઈને પણ કાંઈ પણ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો યુ કેન કોલ અમરીશ પ્રભુ, રાઈટ? એમનો ઇઝ એન એડમિન. કોલ પાદ પ્રભુ, રાઈટ? અને જિગ્નેશ પ્રભુ સુરત માટે, જિગ્નેશ પરમાર પ્રભુ. તો પ્લીઝ ગેટ અને એનીવે વી આર અવેલેબલ એટ યોર સર્વિસ ટુ ધીસ ગ્રેટ ઓકેઝન, જેને કહેવાય કે લાખો લોકોને ભૌતિક જીવનમાંથી કૃષ્ણ ભાવનામૃતયુક્ત જીવન જીવવા માટે પ્રેરિત કરવા વાળા પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુનું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. પ્રભુ પણ નીકળી ગયા છે. પ્રભુ પણ નીકળી ગયા, સવારે નીકળી ગયા છે. હરી બોલ, હરી બોલ. ચાલો આપણે હરે કૃષ્ણ બોલાવીએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ હરે રામ રામ હરે રામ હરે રામ